તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હવે આપણે આંકડા શાસ્ત્રની છેલ્લી રીત વિશે તમને સમજાવવાના છીએ. તો શું છે વિદ્યાર્થી મિત્રો આ રીત? એ પણ ખૂબ જ સહેલી છે અને એનું નામ છે મધ્યસ્થ. શું નામ છે? મધ્યસ્થ. ફરીથી બોલો, શું નામ છે? મધ્યસ્થ. જેને આપણે એમ કહેવાનો છે. શું કહેવાનું છે? એમ. શું કહેવાનું છે? એમ. ઓકે, હવે શું છે આનું સૂત્ર? સૌથી પહેલા આપણે એના સૂત્ર વિશે માહિતી મેળવશું અને ત્યારબાદ એના દાખલા વિશે જોવાના છીએ. ત્યાં સુધી બધા મારી સાથે જોડાયેલા રહેજો, બધાને મજા આવશે. ખૂબ જ સહેલી રીત છે. 4 માર્કનો દાખલો છે, તમને 4 માર્ક આની અંદર મળી શકે એમ છે. તો ચાલો બધા રેડી? ચાલો જોઈએ આપણે. તો શું છે? m બરાબર l. ઓ l કોણ છે? l એટલે લાલા સર. એ તો આવે જ બધે. લાલા સર તો બધામાં જ આવે, કેમ કે ગણિતના સાહેબ છે તમારા. સાચી વાત ને? ઓકે, ચાલો. m બરાબર શું છે? l વત્તા n ના છેદમાં 2 માઇનસ cf ના છેદમાં f ગુણ્યા h. સર આ શું બોલ્યા? હું સૂત્ર બોલ્યો બેટા. શું બોલ્યો હું? સૂત્ર બોલ્યો. કોનું સૂત્ર બોલ્યો હું? મધ્યસ્થ. શું કહેવાય એને? m. શું છે એનું? તો કે m બરાબર l વત્તા n ના છેદમાં 2 માઇનસ cf છેદમાં f અને ગુણ્યા h. યાદ રહી ગયું બધાને? યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ મધ્યસ્થ છે એને m બોલાય. મધ્યસ્થને m બોલાય. આગળ જે ભણી ગયા આપણે મધ્ય ક, એને x બાર બોલાય. આ બંને વચ્ચે તમે કન્ફ્યુઝ નહીં થતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો શું છે આપણે સૂત્ર વિશે જોઈએ આપણે. તો m એટલે તો મેં કીધું. l એટલે શું? તો કે l એટલે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. હવે આગળ પણ l આવ્યો તો, પણ ત્યારે બહુલક હતો, તો સ્વાભાવિક છે ત્યાં શું આવે? બહુલક વર્ગની અધઃ સીમા આવે. અહીંયા મધ્યસ્થ છે તો મધ્યસ્થ વર્ગ આવશે. પછી n/2. n એટલે તો આપણને ખબર છે, સરવાળો કરવાનો આવૃત્તિનો ખ્યાલ આવે છે ને. ટોટલ સરવાળો કરીએ, જેને આપણે શું કહીએ છીએ? n ને આપણે બીજું પણ એક કઈક નામ આપ્યું છે, યાદ છે? શું કહેવાય? સિગ્મા fi કહીએ છીએ આપણે. ખાલી fi નહીં, ઓકે? સિગ્મા fi. ખાલી fi એટલે આવૃત્તિ થાય અને સિગ્મા લાગે એટલે કુલ આવૃત્તિ થાય. એટલે આ બેનો મીનિંગ એક જ છે, જેને કહેવાય અવલોકનોની કુલ સંખ્યા અથવા તો કુલ આવૃત્તિ. ત્યારબાદ આવે છે cf. તો એ શું છે? મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ. સંચય એટલે શું? સંચય એટલે શું? સંચય એટલે શું? સંચય એટલે સરવાળો. કોનો સરવાળો? તો કે આવૃત્તિનો સરવાળો કરવાનો છે. ઓકે, એટલે cf એટલે મધ્યસ્થ વર્ગ જે હોય, આપણો જે મધ્યસ્થ વર્ગ આપણે જેને લેશું ને, બહુલકમાં આપણે કોને મધ્યસ્થ વર્ગ લેતા હતા? તો કે આવૃત્તિમાં જે સૌથી મોટો આંકડો હોય. તો આમાં એવું કરવાનું છે નહીં, આમાં થોડુંક અલગ છે. તો આગળના વર્ગની સંચય આવૃત્તિ છે. પછી આ શું છે? તો કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છે f. બરાબર? આ તો મધ્યસ્થ વર્ગની આપણી આવૃત્તિ છે ને, h એટલે વર્ગ લંબાઈ છે, જે તો તમારે દર વખતે આવે જ છે, તમને ખબર જ છે. આ સિવાય હું તમને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર કહું છું વિદ્યાર્થી મિત્રો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એ સૂત્ર શું છે? તો એ છે z બરાબર 3m માઇનસ 2x બાર. વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ મહત્વનું સૂત્ર છે. આમાં શું છે? આ z છે, m છે, x બાર છે. ઘણી વખત તમને 2 માર્કમાં નાનો દાખલો પૂછે જ છે. લગભગ બોર્ડની અંદર દર વખતે આ પ્રકારનો દાખલો એક હોય જ છે. આ સૂત્રની અંદર શું કરવાનું હોય છે? તમને m એટલે કે મધ્યસ્થની કિંમત આપી હોય, મધ્યકની કિંમત આપી હોય અને એમ કીધું કે બહુલક શોધો. તો આ સૂત્ર મૂકી અહીંયા અહીંયાની કિંમત મૂકી દો તમે અને ગણી શકો છો અને ઇઝીલી તમે માર્ક્સ મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મધ્યસ્થનો દાખલા તરફ જઈએ. તો મારી સાથે ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આંકડાશાસ્ત્રની છેલ્લી રીત એટલે કે મધ્યસ્થની રીત. મધ્યસ્થ શબ્દને બરાબર પકડજો, કારણ કે મધ્ય ક અને મધ્યસ્થ બંને કોમન જેવા લાગતા હોય છે. મધ્યસ્થ જેને આપણે એમ કહીએ છીએ. મેં સ્વાધ્યાય 14.3 નો પહેલો દાખલો અહીંયા બોર્ડ પર લખી દીધો છે. આ દાખલો પણ ખૂબ જ સરળ રીત છે. બહુલક અને મધ્યસ્થ આ બંને સહેલા હોય છે, કારણ કે બહુલકમાં તો કોઈ ખાનું જ બનાવવાનું ન હોય, ત્યારે આની અંદર માત્ર તમારે એક જ ખાનું એક્સ્ટ્રા બનાવવાનું હોય છે, જેને કહેવામાં આવે છે સંચય આવૃત્તિ. જેને આપણે CFI પણ કહેશું. આને FI કહેવાય. આવૃત્તિ છે. આવૃત્તિનો સંચય કરવાનો એટલે કે એનો સરવાળો કરવાનો, જેને કહેવાય સંચય આવૃત્તિ. સરવાળો કેમ કરું છું ધ્યાનથી જોજો. પહેલી વખત તો 4 જ લેશું આપણે અહીંયા. હવે આ 4 ની અંદર હું 5 ઉમેર્યું તો કેટલા થશે? 4 ને 5 9 થાય છે.
હવે 9 છે એની અંદર હું 13 ઉમેરું તો કેટલા થાય છે સર 22 થાય છે. 22 ની અંદર હું 20 ઉમેરું તો કેટલા થશે સર 42. આ 42 ની અંદર હું 14 ઉમેરું તો કેટલા થશે 56. અને 56 ની અંદર હું 8 ઉમેરું તો કેટલા થશે 62 ને 64. અને 64 માં 4 ઉમેરું તો કેટલા થાય છે 68. સર ફરીથી એક વખત રિપીટ કરું છું બેટા, ખૂબ જ સહેલું છે. તમે ધ્યાનથી જો, તમને મજા આવે છે અને મજા આવ્યા જ કરશે. કારણ કે આંકડાશાસ્ત્ર વિષય જ એવો છે જેમાં બધાને મજા આવે ગણવાની. બરાબર. જો સૌથી પહેલા 4 લખવાના, પછી જે 4 હોય એમાં 5 ઉમેરો તો 9, 9 માં 13 ઉમેરો તો 22, 22 માં 20 ઉમેરો તો 42, અને 42 માં 14 ઉમેરો તો 56, 56 માં 8 ઉમેરો તો 64, અને 64 માં 4 ઉમેરો તો 68. આ જે 68 આવ્યા છે એનો સરવાળો જ છે. આ તમે આનો સરવાળો કરી દો n બરાબર તો એ પણ 68 જ થશે. હવે આપણે મધ્યસ્થ શોધવું છે તો મધ્યસ્થનું સૂત્ર શું છે આપણું? તો મધ્યસ્થ બરાબર L વત્તા n ના છેદમાં 2 માઈનસ CF બરાબર અને છેદમાં F અને ગુણ્યા H. આ આપણું ફોર્મ્યુલા છે બેટા. સૌથી પહેલા તો પ્રકરણની અંદર તમને બધા ફોર્મ્યુલા યાદ રહેવા જોઈએ, કારણ કે ફોર્મ્યુલા આવડે તો તમે દાખલાને ગણી શકશો. એટલે ફોર્મ્યુલાને ખાસ તમે યાદ રાખો. દર કલાકે ને કલાકે કાગળ રાખો અને પેન લઈ અને લખો. ખીચામાં પેન રાખવાની સારું લાગશે અને કાગળ ખીચામાં રાખો. જ્યારે જ્યારે પણ ઈચ્છા પડે કલાકની અંદર રમતા રમતા પણ તમે પીરિયડ ચેન્જ થાય સ્કૂલોની અંદર, ટ્યુશનોની અંદર, ત્યારે પણ તમે સૂત્ર લખી શકો છો. અને એમ કહેવાય છે ને સ્માર્ટ વર્ક, ઓછી મહેનતે સારું તમે શીખી શકો, જેનાથી તમારી યાદશક્તિ પણ વધશે. તો આનો ઉપયોગ કરો. હવે આની અંદર આપણે કઈ રીતે શું લેવાનું છે? તો સૌથી પહેલા આપણે અહીંયા n/2 કરવો પડશે. હવે આપણો n કેટલો છે? તો કે n આપણી પાસે 68 છે. તો n/2 કરવા માટે આપણે જે 68 છે બરાબર, તો એનો અડધો કરીશું તો કેટલો થશે? 6 ના 3, 8 ના 4, 34. આ ખૂબ અગત્યનું છે, ધ્યાન આપજો. આપણો n/2 34 આવે છે બરાબર. 68 છે અને અડધા 34 થાય છે. હવે આપણે આની અંદર સંચય આવૃત્તિનું જે ખાનું છે બેટા, સંચય આવૃત્તિનું આ જે ખાનું છે એમાં તમારે 34 શોધવાના છે. 34 શોધો તો સર મને 34 તો કે મળતા નથી. તો 34 ન મળે તો તમે 34 થી મોટો ડિજિટ લઈ શકો છો, નાનો નહીં. ફરીથી 34 આવે છે તો આની અંદર તમારે શોધવાના છે 34 નહીં મળે તો 34 થી મોટો ડિજિટ તમારે લેવાનો છે, નાનો નહીં. હવે 34 તો નથી મળતો, પણ 34 થી મોટો કોણ છે? 42. આ તો નાનો થઈ જશે, આ 42 છે. તો 34 થી મોટો છે 42, તો આપણે એને આખા આવી રીતે આમ બ્રેકેટમાં લેવાનું છે. હવે આજે આવે છે વિદ્યાર્થી મિત્રો, આપણે શોધવાનું છે મધ્યસ્થ, અને આ વર્ગનું ખાનું છે. તો આજે એવું એને કહેવાય મધ્યસ્થ વર્ગ. અને શું બોલાય? મધ્યસ્થ વર્ગ. આને સમજે છે તમને? ત્યારબાદ આ જે અહીંયા આવે 125 એને કહેવાય મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. તમે સૂત્ર આગળ મેં સમજાવ્યું છે, જોઈ લેજો. એની અંદર થિયરીની અંદર બેટા જે L કોને કહેવાય? તો L નું નામ છે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા, અને અધઃ સીમા કહેવાય અને ઉધ્વ સીમા કહેવાય. આ L લાલાસર તો હંમેશા બોર્ડર ઉપર જ હોય છે, તો L છે. હવે આ FI છે, તો આ 20 ને આપણે FI કહેવાનું છે બરાબર. આપણા સૂત્રની અંદર આવે છે, આપણે જોતા જઈએ સૂત્ર પ્રમાણે એટલે તમને ખ્યાલ આવશે. આપણે L જોતો છે તો આ રહ્યો L 125. n/2 તો આપણે અહીંયા કરી જ દીધો છે ડાયરેક્ટ 34, તો હું સીધું 34 જ લખું છું અહીંયા. હવે CF કોને કહેવાય છે બરાબર? તો CF અહીંયા છે, આ રહ્યો CF નું ખાનું. તો તમે જુઓ થિયરીની અંદર તો CF નો અર્થ તમને એવો કીધો છે કે જે મધ્યસ્થ વર્ગ છે આવડો, એની ઉપરના વર્ગની આવૃત્તિ આવશે, એને CF કહેવાય છે. આને અહીંયા લખી જ દેવાનું CF, જેથી કરીને આપણને ખબર પડે. તો હું અહીંયા લખી દઉં છું 22. ત્યારબાદ F કોને કહેવાય છે? અહીંયા જે આવે છે FI ની અંદર જે આવે મધ્યસ્થ વર્ગ, અને જે આવે F ના ખાનામાં, જેને આપણે F તરીકે જ ઓળખવાનું છે. અહીંયા FI પણ તમે લખી શકો છો લખવું હોય તો, અને ખાલી F લખો તો પણ કઈ વાંધો નહીં. તો અહીંયા હું તમને 20 લખું છું, અને અહીંયા ગુણ્યા H આવે છે. H શું છે એ તો તમને ખબર જ છે, આપણે અગાઉ પણ તમને કીધું છે. H એટલે શું? તો કે વર્ગ લંબાઈ. બધી વર્ગ લંબાઈ સરખી છે, તમે કોઈ પણ એકની બાદબાકી કરી શકો છો, પણ આની અંદર ખાસ તમારી જે મધ્યસ્થ વર્ગની લંબાઈ હોય એ લેવાની હોય છે. આ તો કે 145 માઇનસ તમે 125 કરી શકો છો. તો બાદબાકી કેટલી આવે છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 20 બરાબર ને? તો તમને ખ્યાલ આવી ગયો છે, અહીંયા 20 આવે છે. ઓ આ તો બહુ સહેલું થઈ ગયું સર, મજા આવે એવું છે ગણતરી આની, કેમ કે આ તો ઉડી જાય છે. આ 20 બે વચ્ચે મલ્ટીપ્લાય નો સંબંધ છે, ગુણાકારનો, ઉપર નીચે ભાગાકાર થાય છે તો ઉડી જાય છે. હવે 34 અને 22 વધે છે, તો એની બાદબાકી કરીએ આપણે તો કેટલા વધશે? 3 માંથી 2 જાય તો 1, અને 4 માંથી 2 જાય તો 2 વધે છે. હવે આપણે આનો સરવાળો કરીએ તો 5 ને 2 7, 2 ને 1 ઓકે
તો અહીંયા આપણો જે જવાબ આવે છે એ કેટલો આવે છે 137. તો તમને બધાને મજા આવી હશે. ખૂબ જ સહેલી મેથડ છે, મધ્યસ્થની ખ્યાલ આવે છે. હજી આપણે આની અંદર એક નાનકડો એવો દાખલો છે એ ગણવો છે, જે હમણાં મેં તમને શોર્ટ સૂત્ર આપ્યું હતું, બરાબર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે નાના દાખલા તરફ જઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં હું તમને નાના એવા બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવી થિયરિકલ કે દાખલાકીય માહિતી વિશે તમને જાણ કરી દઉં. આમ તો ઘણું બધું આની અંદર પૂછાય છે, પણ થોડુંક એવું તમને બતાવવું છે. જો આ રીતનું પૂછાય સિગ્મા x બાર માઇનસ xi, તો આની પ્રોપર વેલ્યુ 0 આવે છે. આ મોસ્ટ અને વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો. યાદ રાખજો, સિગ્મા કાઉન્સમાં x બાર માઇનસ xi ઇક્વલ શું થાય તો કે 0 થાય. ત્યારબાદ આ મોસ્ટ ઇમ્પોર્ટન્સ લગભગ અને લગભગ બોર્ડની અંદર દર વખતે હોય જ છે આ દાખલો. તો ધ્યાન આપજો, શું છે તો કે m કેટલો આપ્યો છે અહીંયા 20, x બાર 30, બહુલક એટલે z તમારે અહીંયા શોધવાનો છે. તો આપણું સૂત્ર શું છે? z બરાબર 3m minus 2x બાર. 3m કેટલો છે સર? 20 minus 2x બાર કેટલો છે અહીંયા 30. ચાલો પ્રોપર વેલ્યુ મૂકી દો ખાલી, બસ. અહીંયા 3 દુ 6 એટલે 60 થાય છે, 3 દુ 6 એટલે 60 થાય છે, બરાબર. તો બંને સરખું થાય છે, મતલબ અહીંયા z કેટલો આવે છે? આપણો 0 આવે છે. તો ખ્યાલ આવી ગયો બધા વિદ્યાર્થી મિત્રો? સમજ પડી? આ રીતે આપણે આની પ્રોપર વેલ્યુ મૂકી અને દાખલાને ગણવાનો છે. તો ધ્યાનથી આવા દાખલા ગણજો. આ સાથે આપણે આ ચેપ્ટરના ઘણા ખરા દાખલા ગણ્યા છે, અને વધુ પણ તમારે ગણવા હોય પ્રેક્ટિસ માટે તો કોમેન્ટ બોક્સની અંદર લખજો, જેથી કરીને આપણે આ પ્રકરણને લગતા બીજા દાખલાઓ પણ ગણશું. આવજો, ધ્યાન રાખજો.